આ તરફ વડોદરામાં દિવાળી બાદ રોગચાળાએ માથું ઉંચક્યું। શરદી ખાંસી અને તાવના કેસમાં ચિંતાજનક ઉછાળો। એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં રોજના 200થી વધારે દર્દીઓનો વધારો। ડેન્ગ્યુ અને મલેરિયા કેસ પણ વધવાની શક્યતા। બેવડી ઋતુને કારણે રોગચાળો વકર્યો। કમોસમી વરસાદ ચાલુ રહ્યો તો પાણીજન્ય રોગ વધવાની શક્યતા। દિવાળી બાદ કમોસમી વરસાદ પડ્યો, જેને કારણે રોગચાળો વધ્યો છે। સવારે ઠંડી અને દિવસમાં ભેજવાળું વાતાવરણ હોવાથી લોકો બેવડી ઋતુ અનુભવી રહ્યા છે। ત્યારે શરદી ખાંસી અને તાવના કેસીસમાં ચિંતાજનક ઉછાળો થયો। તબીબોએ ભીડવાળી જગ્યાઓથી દૂર રહેવા અને પૌષ્ટિક ખોરાક લેવાની સૂચના આપી છે। ઋતુ ફેરફારનો અનુભવ થઈ રહ્યો છે, તેમાં એસએસજી હોસ્પિટલ ખાતે જે અમારી ડેઇલી એવરેજ ઓપીડી જે 1500ની આસપાસ હોય છે, તેમાં આંશિક વધારો થઈ દરરોજના 100ની આસપાસ દર્દી વધી રહ્યા છે। એટલે કે હાલમાં 1600ની આસપાસની ઓપીડી એવરેજ રહે છે, જેમાં મોસ્ટલી શરદી ખાંસી અને વાયરલ ઇન્ફેક્શનના કેસીસ આવે છે અને થોડા ગેસ્ટ્રિક ડિસ્ટર્બન્સના પણ કેસીસ આવી રહ્યા છે। આ મિશ્ર ઋતુમાં હું એટલું જ કહેવા માગીશ કે ભીડમાં નીકળવાનું ટાળવું જોઈએ।